નમસ્કાર મિત્રો, માય સેલ્ફ કેતન ચોટલિયા। મિત્રો, ઘણા એવા પીસી તમે જોયા હશે જેમાં નોર્મલી વિન્ડોઝ 7 ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હોય છે અને એમાં તમારે વિન્ડોઝ કીની મદદથી તમે ખૂબ જ ઓછા સમયમાં સારું કામકાજ કરી શકો છો। જો તમને ખ્યાલ ના હોય તો ડિસ્કસ કરવાના છીએ આપણે આ વિડીયોમાં। ખાસ કરીને જો તમારો પ્રથમ વિડીયો જોવાનો બાકી હોય તો ઓલરેડી આપણે અપલોડ કરી ચૂક્યા છીએ, તો એ વિડીયો જુઓ અને ત્યારબાદ આ વિડીયો પણ જુઓ, જેથી તમને વિન્ડોઝ કીનો કન્સેપ્ટ ક્લિયર થાય અને સાથે સાથે ખૂબ જ ઓછા સમયમાં સારું કામકાજ કઈ રીતે કરી શકાય એ પણ ખ્યાલ આવે। તો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરતા વધી આજના ટોપિક પર। તો મિત્રો, તમને વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમના જે આપણા બેઝિક સોફ્ટવેર છે જે રૂટીન લાઈફમાં જરૂર પડે છે એમનો તમને ખ્યાલ જ હશે। ફોર એક્ઝામ્પલ, માઇક્રોસોફ્ટ વર્ડ, માઇક્રોસોફ્ટ એક્સેલ, માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ અને માઇક્રોસોફ્ટ પેન્ટ। યસ, આવા અલગ અલગ ઘણા બધા સોફ્ટવેર છે જેમની આપણે રૂટીન લાઈફમાં જરૂર પડે છે અને એ સોફ્ટવેરને ઓપન કરવા માટે અલગ અલગ આપણી પાસે ઘણા બધા રસ્તા હોય છે, પણ શોર્ટકટ કીની મદદથી ખૂબ જ ઓછા સમયમાં આ 4 સોફ્ટવેર કઈ રીતે ઓપન કરી શકાય એ જોઈએ આપણે। તો સૌપ્રથમ આપણે રન કરીશું રન મેનુ। તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે વિન્ડોઝ R, એટલે તમને જોવા મળશે રન મેનુ। જો આપણે પાવર પોઈન્ટને ઓપન કરવું હોય તો આપણે લખીશું POWERPNT। યસ, પાવર PNT લખવાથી અને ઓકે પર પ્રેસ કરવાથી તમે મેળવી શકશો પાવર પોઈન્ટની સ્લાઇડ। સેમ આવી રીતે જો તમારે માઇક્રોસોફ્ટ વર્ડને ઓપન કરવું છે તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે ફરીથી વિન્ડોઝ R અને ત્યાં આપણે લખીશું વિન વર્ડ। યસ, આવી રીતે વિન વર્ડ લખવાથી અને ઓકે પ્રેસ કરવાથી તમે મેળવી શકશો માઇક્રોસોફ્ટ વર્ડની સ્લાઇડ। યસ, સેમ આવી રીતે આપણે માઇક્રોસોફ્ટ એક્સેલને ઓપન કરવું છે તો વિન્ડોઝ R ફરીથી પ્રેસ કરવાનું છે અને ત્યાં આપણે લખીશું એક્સેલ, ઓકે પર પ્રેસ કરશું। તમે જોઈ શકો છો તમને જોવા મળે છે માઇક્રોસોફ્ટ ઓફિસની વિન્ડો। સેમ આવી રીતે તમારે માઇક્રોસોફ્ટ પેન્ટ ખોલવું છે તો એના માટે સિમ્પલી ફરીથી આપણે વિન્ડોઝ કી સાથે R પ્રેસ કરીશું અને ત્યાં લખીશું MS પેન્ટ। યસ, તમે જોઈ શકો છો આવી રીતે વિન્ડોઝ R ની મદદથી તમને રન મેનુ ઓપન થતું જોવા મળશે અને રન મેનુમાં અલગ અલગ સોફ્ટવેર પ્રમાણે કીવર્ડ ટાઈપ કરવાથી તમે અલગ અલગ આપણા એપ્લિકેશન સોફ્ટવેર ઓપન કરી શકશો। તો છે ને કામની રીત? ઓકે, તો વધીએ આપણા આગળના ટોપિક પર। મિત્રો, હવે જે ટ્રીકની આપણે ડિસ્કસ કરવાના છીએ એ ખૂબ જ કામની છે। યસ, તમે નીચે જોઈ શકો છો તમને ટાસ્ક મેનુ બારમાં તમને અલગ અલગ 6 ઓપ્શન જોવા મળે છે। પહેલો ઓપ્શન છે ઇન્ટરનેટ એક્સપ્લોરર, ત્યારબાદ મોઝિલા ફાયરફોક્સ, ત્યારબાદ ગૂગલ ક્રોમ, સ્ટિકી નોટ, VLC પ્લેયર અને પાવર પોઈન્ટ। યસ, શું ટાસ્ક મેનેજર પર આવેલા જે 6 ઓપ્શન છે એમાંથી કોઈ ઓપ્શન આપણે સિલેક્ટ કરીને ઓપન કરવો હોય તો એ પોસિબલ છે? યસ, માઉસની મદદથી પોસિબલ તો છે, પણ આપણે ઓપન કરવું છે કીબોર્ડની મદદથી તો એ પણ પોસિબલ છે। એના માટે સિમ્પલી તમારે જે પ્રમાણે નંબરિંગ આપેલા હોય એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવું પડશે। જેમ કે તમે અહીંયા જોઈ શકો છો તમને VLC મીડિયા પ્લેયર દેખાય છે 5મા ઓપ્શન પર, તો એના માટે સિમ્પલી તમારે વિન્ડોઝ કી સાથે પ્રેસ કરવાનું રહેશે 5મો નંબરનો ઓપ્શન। યસ, તમે જોઈ શકો છો આવી રીતે તમને વિન્ડોઝ કી સાથે 5 નંબર કીનો યુઝ કરવાથી તમને VLC મીડિયા પ્લેયર ઓપન થતું જોવા મળે છે। સેમ આવી રીતે જો તમે ગૂગલ ક્રોમને ઓપન કરવા માંગો છો તો એ ટાસ્ક મેનેજર પર 3 નંબરના ઓપ્શન પર છે, તો તમારે વિન્ડોઝ કી સાથે પ્રેસ કરવાનું છે 3। યસ, તમે આવી રીતે વિન્ડોઝ કી સાથે નંબર કીની મદદથી ટાસ્ક મેનેજર પર આવેલા ઓપ્શન ઓપન કરી શકો છો। જો તમે પાવર પોઈન્ટને ઓપન કરવા માંગો છો તો એ 6થા નંબરના ઓપ્શન પર છે, તો તમારે સિમ્પલી પ્રેસ કરવાનું છે વિન્ડોઝ કી સાથે 6 કી। યસ, આવી રીતે તમે પાવર પોઈન્ટને પણ ઓપન કરી શકો છો। તો મિત્રો, આ મુખ્ય બેનિફિટ છે વિન્ડોઝ કીનો, જેની સાથે તમે નંબર કીનો ઉપયોગ કરીને ટાસ્ક મેનેજર પર આવેલા ઓપ્શનમાંથી કોઈ બી એક સોફ્ટવેરને તમારે ઓપન કરવો હોય તો સિમ્પલી વિન્ડોઝ કી સાથે નંબર કીનો ઉપયોગ કરીને તમે ઓપન કરી શકો છો। મિત્રો, તમને સ્ક્રીન પર પાવર પોઈન્ટની વિન્ડો દેખાઈ રહી છે। હવે આપણે કીબોર્ડની મદદથી પાવર પોઈન્ટની નવી વિન્ડો ઓપન કરવી હોય તો આપણે જૂની મેથડથી Ctrl સાથે N પ્રેસ કરીને પાવર પોઈન્ટની એક નવી વિન્ડો ઓપન કરતા હતા, જે તમને ખ્યાલ જ છે। પણ બીજી કોઈ મેથડ તમારે જાણવી હોય તો હા, એ પણ છે। તો એના માટે સિમ્પલી તમારે પ્રેસ કરવાનું છે શિફ્ટ સાથે વિન્ડો કી, ત્યારબાદ 6। યસ, તમે જોઈ શકો છો તમને પાવર પોઈન્ટની નવી વિન્ડો ઓપન થતી જોવા મળે છે। યસ, આવી રીતે કોઈ તમારી વિન્ડો ઓપન હોય અને એ વિન્ડોની સેમ એજ વિન્ડો તમારે ન્યૂ ઓપન કરવી હોય
તો વિન્ડોઝ સાથે શિફ્ટ કીની મદદથી તમે નંબર કીનો ઉપયોગ કરીને ઓપન કરી શકો છો. મિત્રો, અહીં સ્ક્રીન પર તમને પાવર પોઈન્ટની 3 વિન્ડો ઓપન થયેલી દેખાય છે, જે તમે ટાસ્ક મેનેજર પર જોઈ શકો છો. હવે ઘણીવાર તમારે એક વિન્ડો પરથી બીજી વિન્ડો પર જવાનું થાય. યસ, તો નોર્મલી આપણે આવી રીતે કામકાજ કરતા હોઈએ છીએ, પણ શોર્ટકટ કીની મદદથી ડાયરેક્ટ તમે કઈ રીતે જઈ શકો, તો એના માટે સિમ્પલી તમારે કંટ્રોલ સાથે વિન્ડોઝ કી પ્રેસ કરવાની છે. ત્યારબાદ 6નો ઉપયોગ કરવાનો છે. યસ, તમે જોઈ શકો છો, તમને અલગ અલગ સ્ક્રીન ઓપન થયેલી જોવા મળે છે. અત્યારે તમે પ્રેઝન્ટેશન 5 પર છો. કંટ્રોલ વિન્ડો 6 તમે જોઈ શકો છો પ્રેઝન્ટેશન 1. કંટ્રોલ વિન્ડો 6 તમે જોઈ શકો છો પ્રેઝન્ટેશન 6. આવી રીતે કંટ્રોલ સાથે વિન્ડોઝ કી પ્રેસ કરીને નંબર કીનો ઉપયોગ કરવાથી તમે એક વિન્ડોઝ પરથી બીજી વિન્ડો પર જઈ શકો છો. યસ, આ મુખ્ય બેનિફિટ છે કંટ્રોલ વિન્ડોઝ સાથે નંબર કીનો. મિત્રો, ઘણીવાર એવી પણ કંઈક જરૂર પડે જે ટાસ્ક મેનેજર પર તમને 6 અલગ અલગ સોફ્ટવેર દેખાઈ રહ્યા છે, એના તમારે સબ ઓપ્શન જોવા છે. તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે અલ્ટર વિન્ડો, ત્યારબાદ કોઈ બી ઓપ્શન. યસ, તમે જોઈ શકો છો તમને સ્ટિકી નોટના ઓપ્શન જોવા મળે છે. અલ્ટર વિન્ડો સાથે 4 નંબરના ઓપ્શન છે. સેમ આવી રીતે તમારે ગૂગલ ક્રોમના તમારે ઓપ્શન જોવા હોય તો એના માટે સિમ્પલી તમારે અલ્ટર વિન્ડોઝ સાથે તમારે પ્રેસ કરવાનું છે 3 નંબર. તમે જોઈ શકો છો આવી રીતે તમે સબ ઓપ્શન તમે જોઈ શકો છો અલ્ટર વિન્ડો સાથે નંબર કીનો ઉપયોગ કરીને. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે, જેની મદદથી તમારું કામ થશે સરળ. તો મિત્રો, આવી રીતે અલ્ટર કીનો ઉપયોગ કરવાથી, વિન્ડોઝ કીનો ઉપયોગ કરવાથી અને શિફ્ટ કીના કોમ્બિનેશનથી તમે ઘણા બધા કામકાજ ઇઝી કરી શકો છો. તો મળીશું આવનારા વિડીયો પર કંઈક નવા ટોપિક સાથે. થેન્ક યુ. આભાર.